એક છોકરાનો એનો મિત્ર મરી ગયો, યુવાન વયે મરી ગયો. એટલે એને બહુ દુઃખ થયું, એકદમ શોક મગ્ન હતો. મેં પૂછ્યું, શું કામ તું દુઃખી છે? તો કે મારો મિત્ર મરી ગયો. પછી એને મેં કીધું કે તારો મિત્ર મરી ગયો તો બહુ ખરાબ ઘટના છે, દુઃખદ છે, કરુણ ઘટના છે. પણ પહેલાં મારો એક જવાબ આપ કે તારો પરમ મિત્ર કોણ છે? આ તો મિત્રો તો ઘણા હોય, પરમ મિત્ર કોણ છે? વિચાર કરતો થયો. મેં કીધું જ્ઞાનીઓ કહે છે, શાસ્ત્રો કહે છે, તારો પરમ મિત્ર તું જ છો. અને એ મરી તો નથી ગયો ને, એને તે મારી નથી નાખ્યો ને, એ ચેક કરી લે છે. પરમ મિત્રનું મૃત્યુ એટલે પોતા વિશે તિરસ્કાર ભાવ, હલકો અભિપ્રાય, નિંદા, નિરાશા, ગીવઅપના પરિણામ. એટલે તમે તમારા પરમ મિત્રનું ખૂન કર્યું છે. અને એ મરી જાય ત્યારે અપાર દુઃખ થવું જોઈએ. જો તમને તમારા વિશે હલકો અભિપ્રાય બાંધ્યો, આઈ કેન નેવર ડુ ઇટ. ભૂલ વિનાને તો કેવલ ના મળે, સંવેગ નહીં. ભૂલો વચ્ચે ગો ઓન એન્ડ ઓન, આને જ કહેવાય સંવેગ. સંવેગની મૂડી તું પહેલાં ભેગી કરીને પછી યાત્રા શરૂ કરજે. કારણ કે સંવેગ તો ટકવો જ જોઈએ. અને જેમ પાછળ પડે તેમ જમ્પ કરવાનો સંવેગ વધવો જોઈએ. પણ ઇન્સ્ટેડ ઓફ બિંગ યોર ફ્રેન્ડ, યુ આર બિંગ યોર એનિમી. સમજો કોઈ વિદ્યાર્થી હોય, નક્કી કર્યું દરરોજ 5 વાગે ઉઠી અને ભણવું છે, કારણ કે હવે 2 મહિના છે. અને આ સંકલ્પ એના દિલથી કર્યો છે. તેથી એલાર્મ પણ મૂકે. 5 વાગે ઉઠ્યો, સોમવારે ઉઠ્યો, મંગળવારે ઉઠ્યો, બુધવારે ઉઠ્યો, ગુરુવાર, શુક્રવાર. 5 દિવસ જો 5 વાગે ઉઠે ને, 6ઠા દિવસે ઉલટું થાય. કાંઈ 6ઠા દિવસે 8 વાગ્યા સુધી આંખ ખુલી જ નહીં. એલાર્મ વાગ્યો કે ન વાગ્યો, મૂક્યો કે ના મૂક્યો, કોઈએ બંધ કરી નાખ્યો કે શું, કંઈ ખબર નથી, પણ ન ઉઠી શક્યો. બહુ દુઃખ થયું. હું સાવ નકામો છું. એક ચીજ નક્કી કરું તે બી કરી શકતો નથી. મારું કંઈ સારું થવાનું જ નથી. આઈ ડોન્ટ હેવ દેટ વિલ પાવર. સી નાવ યુ આર કિલિંગ યોર ફ્રેન્ડ. 6ઠા દિવસે ગોટા માર્યા, એનાથી એટલો બધો એકચ્યુઅલી અહંકાર ગવાયો છે. અને પછી 7મા દિવસે પણ ઉઠાયું નહીં, અથવા ઉઠાયું પણ ઉઠવાનું મન જ ન થયું, ઊંઘ ઉડી ગઈ. પણ હવે તો કલંક લાગી ગયો ને 6ઠા દિવસનો, કે 5-6 દિવસ પણ હું આ સંકલ્પને પ્રમાણે જીવી શક્યો નહીં. એટલે આ જે નેગેટિવ આવી ગયું ને, એટલે એ જાગી ગયો તો બી પલંગમાંથી ઉઠ્યો નહીં. એવી એક નિરાશામાં કે આઈ એમ ગુડ ફોર નથિંગ બિકોઝ આઈ ડીડ નોટ ગેટ અપ યેસ્ટરડે. મારું કહેવું એટલું જ છે એને, મૂલ્યાંકન કરે તો બરાબર કર. 7 દિવસનું આપણે એનાલિસિસ કરીએ. કેટલા દિવસે ઉઠ્યો, કેટલા દિવસ ન ઉઠ્યો? 2. તો ખરેખર 2/3 in 7 days I am saying 2/3 he was successful, 1/3 માં ફેલિયર હતો. જો એના આધાર પર ઇમોશન્સ ક્રિએટ કરવાના હોય તો મોર વોઝ પોઝિટિવ એન્ડ લેસ વોઝ નેગેટિવ. પણ તું અહીંયા નહીં જોઈએ, તું આટલું જ જોશે, આટલું જોશે. પછી ઉતાવળિયું એક ડિસિઝન આપશે, જજમેન્ટ આપશે, હું સાવ નકામો છું. એ કોઈ પણ ચીજ સ્થિરતાથી કરી શકતો નથી. પરમેનન્ટ લેબલ લગાડશે, નિરાશામાં ઉતરશે અને છોડી દેશે. એટલે કે તે તારા મિત્રનું જ ખૂન કર્યું. અને મોક્ષ માર્ગમાં આ જ છે. કારણ કે શરૂઆતનું વાતાવરણ અલગ છે. જેમ જેમ ભીતર ઉતરે છે તેમ તેમ એકાંતને બદલે એકલો બની જાય છે. કોઈક એકાંતમાં જાય છે, કોઈ એકલો બની જાય છે. એકલો બની જાય છે ત્યારે એની નેગેટિવિટી સાથે રહી અને પોતે જ પોતાનો ઉત્સાહનું ખૂન કરી દે છે. તારું મૂલ્યાંકન આ પ્રમાણે હોવું જ ન જોઈએ. એક વાર તું જીત્યો, એક વાર સારું કર્યું ને, દેટ મીન્સ યુ કેન ડુ ઇટ. તો નેક્સ્ટ ટાઈમ 2 વાર કર, 3 ટાઈમ કર. એક વ્યક્તિ મારી પાસે આવ્યો કે બાબા બધું સરસ ચાલતું હોય તો સડનલી હું ઉદાસ થઈ જાઉં છું. ઉદાસ નેગેટિવલી ઉદાસ, એકદમ મૂડ ડ્રોપ થઈ જાય, એકદમ કોઈક નેગેટિવ વેવ જ આવી જાય. બધું સરસ ચાલતું હોય અને કોઈ વાર એવું આવીને એના કારણે પછી બધું જ બગડી જાય. કેટલા પ્રયત્ન કરું છું
કે એકદમ ડલ થઈ જાઉં તો પાછા ઉત્સાહમાં આવવા માટે હું કેટલા પ્રયત્ન કરું છું, થતું નથી. જનરલ પ્રયોગ તો એ છે કે જેવા તમે ઉદાસ થાઓ એટલે તમને બધા વચનામૃતો યાદ કરવાના અને યાદ કરીને બરાબર એ નેગેટિવિટી, એ ડલ ફેઝ, એ મૂડને સામે લડવાનું અને ગમે તેમ કરીને સ્માઇલિંગ ફેસ પાછું લઈ આવવાનું અને પાછા ઉત્સાહમાં આવવાનું. આ એક પ્રયત્ન અને પ્રયોગ તો તમે કરતા જ હશો. મેં પેલા વ્યક્તિને કીધું મારી પાસે એક નવો પ્રયોગ છે. તો કે બોલો ને બાપા. આ નવો પ્રયોગ એ છે કે ક્યારેક ક્યારેક તું ઉદાસ બને ને તો એને સ્વીકાર કરી લે એન્ડ ફ્લો વિથ ધ ફ્લો. દર વખતે તું લડે છે, ઝઘડે છે તારી સાથે સાથે કે આવી રીતે ડલ નહીં થવાનું, પ્રયત્નો કરે છે ઉલ્લાસમાં આવવાનું. કૃત્રિમ ઉલ્લાસ આવે પણ છે. ક્યારેક ક્યારેક પોતાને ઉદાસ રહેવાની પણ છૂટ આપો, રજા આપો કે જા એક બે દિવસ આવી રીતે આમ થોડું ચડાવીને રહેવો. ન સ્વીકાર કરો, સહકાર આપો. ઉદાસ રહેવા માટેનો એક સહકાર આપો. ટ્રાય ધીસ. અત્યારના તમને નહીં બેસે, તમને થાય કે અરે મહેનત કરવાની, પુરુષાર્થ કરીને એને દૂર કરવાનું. આ દૂર કરવાની જ મહેનત હું કહું છું તમે, પણ એક બીજો પ્રયોગ છે. એવરી ટાઈમ તમે ઝઘડો છો ને, આ મન છે ને ગધેડાની પ્રકૃતિ જેવો છે. ગધેડાને જો આપણે ખેંચીએ ને તો એ બીજી જ દિશામાં દૂર જાય. એકવાર તમે ઉદાસ તમે થયા ને, એકદમ આમ ડલ થયા, ડિપ્રેસ થઈ ગયા, દર વખતે ડિપ્રેસ નહીં થવાનું, ડિપ્રેશનની શિબિરમાં શું કીધેલું, એક વખત આ બીજો પ્રયોગ ટ્રાય કરી દેજે. જા કેટલા દિવસ રહેવું છે તું જ કે. 3 દિવસ રહેવું છે, જા 3 દિવસની રજા આપું. તમે તમારા મિત્ર થઈને એકવાર હેલ્પ કરો પોતાને. શરીર ગમે તેટલું તમે સાચવતા હો, પુષ્ટ હોય, પણ ક્યારેક માંદું પડે છે કે નહીં. શરીરનો ધર્મ છે કે દરરોજ તંદુરસ્ત રહે, પણ કોઈક વાર આ જીવનનો ક્રમ છે, દેહનો ધર્મ છે, અને કોઈ વાર માંદો પડી જાય એમાં એટલે હાય હોય શું કરવાનું. અરે આટલું બધું સાચું તોય માંદો કેવી રીતે, અરે પડ્યો. એવી રીતે કોઈ વાર મનથી પણ માંદો પડી જાય, એમાં શું. જો છોકરાઓ રડતા હોય, નાના છોકરાઓ કોઈને હોય તો એને બરાબર ખબર હશે, એ રડતો હોય ને તમે એને કહો કે રડ નહીં, રડ્યા વિના બોલ, શું જોઈએ છે, શું કરવું છે, પણ રડ્યા વિના બોલ, એ વધારે હાથ પગનું વધારે ગડબડ કરશે. કોઈ વાર તમને એના ઉપર ધ્યાન જ નહીં આપવાનું, એકવાર રડતું બંધ થઈ જશે. ધીસ ઇઝ વન વે ઓફ ટેકલિંગ યોર નેગેટિવિટી ટુ. એકવાર પોતાને રજા આપો, છૂટ આપો. તમે જુઓ જેવી છૂટ આપશો ને તો પાછું આ મન બહુ વિચિત્ર છે. અને એ પણ એક્સપેક્ટ નહીં કરતા કે જો હવે મને ઉલટું, એમ નહીં કરતા. ફ્લો વિથ ધ ફ્લો, ફોલ વિથ ધ ફોલ. નદીનું વહેન આમ છે, દર વખતે નદીનું વહેન આમ હોય તો તમે સામે જ તરવાનો આગ્રહ રાખ્યો છે. તમને રડવું આવે તો કે રડવું નથી, એકવાર એને સાથ આપ. ચાલો વહે છે ને આ રીતે છે ને, ભલે હું ખાલી એને જોયા કરીશ કે અત્યારના એને થોબડું ચડેલું છે, અત્યારે એને રડવું આવે છે, અને એને કહેવાનું કે આઈ એમ યોર ફ્રેન્ડ, ડોન્ટ વરી, યુ વોન્ટ ટુ બી અપસેટ નો ફોર સમ ટાઈમ, યુ વોન્ટ ટુ સ્ટે ડિપ્રેસ્ડ, યુ આર અલાઉડ. હાઉ મચ ટાઈમ, જસ્ટ આસ્ક. પેલો કે મને કંઈ ખબર નથી કેટલો ટાઈમ રહીશ, ઓકે, કોઈ લિમિટ નહીં થા. પણ ધીમે ધીમે યુ વિલ રિયલાઇઝ કે વેન યુ આર ટોકિંગ વિથ યોર ઉદય, યુ આર ગેટિંગ સેપરેટેડ ફ્રોમ યોર ઉદય. અને જે મહા મહેનતથી થયું ને એવો સાક્ષી ભાવ ધીમે ધીમે ડેવલપ થાય છે. અને પછી જ્યારે નીકળશો ને તો મેચ્યોર થઈને નીકળશો બહાર, કે કાંઈ એમાં આ ગભરાવા જેવું નહોતું. આ ફેઝમાં, આ મૂડમાં કાંઈ એવું ગભરાવા જેવું નહોતું. આ જેવા છૂટા થઈ ગયા પછી આ આવતું જ નથી. એકવાર સાક્ષિત્વની મહેનત કરી નાખે એમાં, સ્વીકાર અને સાક્ષી. લડવાનું છોડી દે બસ. અને હું કહું છું એકવાર તમને ઉદાસ રહેતા આવડ્યું ને, તમે ઉલ્લાસમાં જ રહેશો. હવે તમને ટેન્શન નહીં થાય, કારણ કે તમને થાય કે એવી કોઈ વાર હોલિડેની જરૂર પડશે તો મળશે 3 દિવસ. ઉદાસ રહેવાની તને રજા મળશે, છૂટ મળશે, હોલિડે મળશે ઉદાસ રહેવા. અને એના કારણે જે તણાવ ઊભો કરો છો ને એને બદલે તમે અરે વેનની સામે જવાને બદલે વેનને સાથ આપો ને, કોઈક નવા પ્રદેશનો તને અનુભવ થશે, કોઈ જુદી જગ્યા પર પહોંચી જશે તું. એક નવી ચીજ તારામાં તને ઓળખવાને જાણવા મળશે. સો ટ્રાય ધીસ. સી કેટલાક વખત આજનો દિવસ બહુ સારો છે એવું તમે બોલો, બહુ સારો ગયો. વિદ્યાર્થીઓ પણ બોલે, વેપારીઓ પણ બોલે, સેવકો પણ બોલે,
સાધકો પણ બોલે, આવું બોલે. મારો પ્રશ્ન છે કે આજનો દિવસ સારો ગયો અથવા આજનો દિવસ ખરાબ ગયો, એની ક્રાઇટેરિયા શું છે? તમે કયા આધારે કીધું? તો કે વિદ્યાર્થી જ્યારે એમ બોલે કે આજનો દિવસ સારો ગયો એટલે આજે સારું ભણાયું. વેપારી જ્યારે બોલે કે આજનો દિવસ સારો ગયો તો કે આજે સારું ગ્રાહકો ઘણા આવ્યા કે તમારું કંઈ ડીલ થઈ તો તમે કહો છો કે આજનો દિવસ સારો ગયો, વેપારી થાય. અને સાધક બી સેવક બી અમુક કામો એ પૂરા કરવાના હતા, એ બધા થઈ ગયા તો તમને થાય આજનો દિવસ એકદમ સારો ગયો, સિસ્ટમેટિક ગયો. રાઈટ? આ બે દિવસની જે સરખામણી છે, સારા અને ખરાબ દિવસની, એનું ક્રાઇટેરિયા છે કામ. કામ થયું તો તમે ખુશ રહો છો ને દિવસ સારો ગયો. કામ ન થયું તો તમે કહો છો કે આજનો દિવસ સારો ન ગયો. પણ હું પૂછું, તમે યંત્ર છો કે ઉત્પાદનની અપેક્ષાએ જ યંત્ર બરાબર ચાલ્યું કે નહીં એમ માપવાનું? તમે કોઈ ભેંસ છો? કેટલા લીટર દૂધ કાઢ્યું, કેટલા કામ પૂરા કર્યા, કેટલા લેખ લખ્યા, કેટલી મીટિંગો કરી? એક સાધક તરીકે એક પ્રિન્સિપલ યાદ રાખજે, કામ કરતા જીવન વધારે મહત્વનું છે. આજના દિવસમાં તું શાંત કેટલો રહ્યો, આનંદિત કેટલો રહ્યો, સંતુષ્ટ કેટલો રહ્યો, પોતા સાથે કનેક્ટેડ કેટલો રહ્યો. ભલે કોઈ વાર બે કામ ઓછા થયા હોય, કાલે કરી લેશું, પરંતુ એ ખાલી કામની અપેક્ષાએ, ઉત્પાદનની અપેક્ષાએ જો તું ગણતરી કરશે, હિસાબ કરશે તો તું રોંગ જશે. આજે કેટલો સંતોષ, કેટલી શાંતિ, કેટલી સ્વસ્થતા, એ મહત્વની છે. એટલે આજનો દિવસ સારો કે આજનો દિવસ ખરાબ, એનું મૂલ્યાંકન માત્ર પરિણામો એટલે રિઝલ્ટ કે ઉત્પાદન કે ગણતરી કે આંકડા કે હિસાબના આધારે નહીં કરો. ઇટ ઇઝ ચાઇલ્ડિશનેસ. કામ કરતા જીવન વધારે મહત્વનું છે. ઓવર્ટ બિહેવિયર કરતા ઇનર સ્ટેટ વધારે મહત્વનું છે. અને એનાથી જે સંતોષ મળશે ને, કાલે તું ડબલ કામ કરી શકશે. દરરોજ કેમ સૂર્યોદય છે? કારણ કે ફ્રેશ, યુ કેન સ્ટાર્ટ ફ્રેશ એવરી ડે. અને આ બહુ અગત્યનું છે, કારણ કે ભૂલોની સામે, અને એ બી આજુબાજુવાળા બધા કરી શકે અને તું ના કરી શકે, તું તારો મિત્ર રહેજે. પરમ મિત્ર, તારો સૌથી પરમ મિત્ર તું જ છો.